नमस्कार दर्शक मित्रों, आपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनु स्वागत छे। हूँ सुदान गढ़वी। नरेन्द्र मोदी सरकार सत्ता में आवी त्यारे तेनो मुख्य एजेंडा हतो भ्रष्टाचार विरुद्ध लड़ाई, परंतु एवुं लागे छे कि मोदी सरकारना ज एजेंडा ने गुजरातना घणा खरा अधिकारीओ घोड़ीने पी गया छे। ताजेतरमां शहरी विकास विभागमां अधिकारीओनी एवी लालियावाड़ी सामे आवी कि जेने सांभळीने चौंकी जवाय। અમદાવાદના જુદા જુદા બિલ્ડર્સને એફએસઆઈમાં બહુ મોટા લાભ આપવામાં આવ્યા। કોડામાં ચીફ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા તત્કાલીન ટાઉન પ્લાનર નીલા મુનશીનું તાજેતરમાં રાજીનામું લેવામાં આવ્યું। તેની પાછળ પણ તેણે આચરેલી અનેક જે ગેરરીતિ છે જવાબદાર હોવાનું ચર્ચાય છે। તમામ બાબતોમાં સારી વાત એ છે કે મુખ્યમંત્રીએ ભ્રષ્ટ અધિકારીઓનું લિસ્ટ માંગ્યું છે અને જવાબદારો સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે, પરંતુ લોકોના પ્રશ્નો ઉકેલવાની જે અધિકારીઓની જવાબદારી છે તે આટલી હદે નૈતિકતા કેમ ગુમાવી ચૂક્યા છે? તેઓ એટલા લાચિયા કેમ બની ગયા છે કે કોઈના હકનું આપવામાં પણ તેમને રૂપિયા જોઈએ છે? કોણ છે એવા લાચિયાઓ કે જે બુરી રીતે ભરાઈ જવા છતાં ગભરાતા નથી? આ જ વિષય પર છે આજનું મહામંથન, નૈતિકતા નેવે કેમ, મારી સાથે શહેરી વિકાસ વિભાગમાં સીએમ આવ્યા બાદ મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યા છે। વિભાગમાં વ્યાપેલા ભ્રષ્ટાચારને ડામવા સીએમ રૂપાણીએ તમામ અધિકારીઓને સૂચના આપી છે। શહેરી વિકાસના ઓએસડી નીરા મુનશીનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે। સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર સાણંદમાં આવેલી ગોકુલધામ સ્કીમમાં પણ થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે રાજીનામું લેવામાં આવ્યું છે। તો સીએમ વિજય રૂપાણીએ શહેરી વિકાસ વિભાગમાં ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓનું લિસ્ટ પણ મંગાવ્યું છે। 60 વીઘામાં બનેલી ગોકુલધામ સ્કીમમાં કપાત અને એફએસઆઈમાં મોટી છૂટ આપવામાં આવી હતી। આ દરમિયાન નીલા મુનશી ઓડાણામાં ચીફ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા હતા। ગોકુલધામમાં અમદાવાદના જુદા જુદા બિલ્ડર્સને મોટા લાભ અપાયાની ફરિયાદ પણ ઓછી છે। ડી થારા દ્વારા આ સમગ્ર કૌભાંડ બહાર લાવવામાં આવ્યું હતું, તો ટીપીઓ આશુતોષ પંડ્યાને પણ ફરજ મુક્ત કરવામાં આવ્યા છે। TP 204માં કપાતમાં મોટી ગેરરીતિ બદલ તેમને પણ ફરજ મુક્ત કરાયા છે। સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર ટીપીઓએ બહોળી બેનામી સંપત્તિ એકઠી કરી હોવાની સીએમને માહિતી મળતા તમામ ટીપીઓના આર્થિક વ્યવહારો અને બેનામી સંપત્તિની વિગતો પણ માંગવામાં આવી છે। નીલા મુનશીની પણ બેનામી સંપત્તિની વિગતો હાલ એકત્ર કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે। ચૂંટણી પહેલા અપાયેલા એફએસઆઈમાં પણ નીલા મુનશીની રહેમ નજર હોવાનું સામે આવ્યું છે। અમદાવાદના 5 સહિત 45 બિલ્ડર્સને 4થી વધુની એફએસઆઈ આપવામાં આવી હતી। ચૂંટણી પહેલા જ રાતોરાત બિલ્ડર્સને કરોડોનો ફાયદો પહોંચાડવામાં આવ્યો છે, તો આ કૌભાંડ બાદ નીલા મુનશી અમેરિકા ચાલ્યા જાય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે। ત્યારે પ્રશ્ન એ છે કે શું સીએમ આ તમામ અધિકારીઓની બેનામી સંપત્તિ પર તપાસ કરાવી શકશે ખરા, કે માત્ર ફરજ મુક્ત કરીને અધિકારીઓને બચાવવાનો પ્રયાસ કરશે? કારણ કે નીલા મુનશી તો એકમાત્ર મોહરું છે, શહેરી વિકાસ વિભાગમાં હજુ પણ કેટલાય લાંચિયા અધિકારીઓ સક્રિય છે। ત્યારે આ અધિકારીઓ પર સરકાર ક્યારે રોક લગાવશે? કારણ કે આવા જ અધિકારીઓ સરકારી નિયમો નેવે મૂકીને બિલ્ડર્સ લોબીને માલામાલ કરાવતા હોય છે, જેથી અમદાવાદના નામી બિલ્ડર્સની એફએસઆઈ રદ કરવાની પણ માંગ ઉઠી છે। કારણ કે એવા આક્ષેપો સામે આવ્યા છે કે અમદાવાદના TP 204 અને 51માં બિલ્ડર્સને કરોડો રૂપિયાનો ફાયદો કરવામાં આવ્યો છે। આ બિલ્ડર્સ લોબીને બચાવવા માટે મોટા નેતાઓ પણ મેદાને પડ્યા છે, ત્યારે સરકાર શું હુકમો રદ કરશે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે। દર્શક મિત્રો, એક સવાલ મહામંથનમાં આપણે જનતાનો એટલા માટે જ ઉઠાવીએ છીએ કે અધિકારીઓ નૈતિકતા કેમ ગુમાવી છે? અધિકારી એ પણ માણસ, હાડમાંસ ચામડાનો બનેલો છે, નેતાઓ પણ હાડમાંસ ચામડાના બનેલા છે, અને જ્યારે જન્મ ધારણ કરે છે કોઈ પણ જીવ ત્યારે એટલો ભોળો અને એટલો સારો હોય છે, પણ પછી ધીરે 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 જેમ મોટો થતો જાય અને એમાં એ પદ મળતા જાય, એટલે પહેલાં એવું કહેવાતું હતું કે રાક્ષસોને શિંગડા હોય, શું હોય, શિંગડા,
પણ હવે તમને શૂટ બૂટમાં રાક્ષસો જોવા મળશે અને મળી રહ્યા છે. ઘણાને અનુભવ પણ થતો હશે, બહાર મારા જેવા બહુ ઓછા નીકળે, પણ એવા ઘણા લોકો હશે કે એમને શૂટ બૂટમાં અધિકારીઓના નામે રાક્ષસ જોવા મળશે, યા તો નેતાઓના નામે, યા તો ઉદ્યોગપતિઓના નામે પણ ઘણા હોય. શિંગડા દેખાતા નથી સાહેબ, પણ જો શું શિંગડા હોય તો જ રાક્ષસ હોય, ના એવું નથી. હવે કલયુગમાં શિંગડા વગરના પણ રાક્ષસો તમને મળે. હું વાત કરી રહ્યો છું નૈતિકતાની. ફરીથી વારંવાર આ મુદ્દે શું કામ આવવું પડે છે સાહેબ? જ્યાં આમ આમ કરીને તમે નજર કરો ને, ત્યાં ભ્રષ્ટાચાર નીકળે છે, ત્યાં અધિકારીઓની ગેરરીતિઓ નીકળે છે, ત્યાં નેતાઓની મિલીભગત નીકળે છે. ક્યાં સુધી આપણે કાયદાનો ડર હોય તો એક લિમિટેશન ઉપર હોય. નોકરીનો ડર નથી, કાયદાનો નથી, પણ ખરેખર ભગવાનનો તો ડર રાખો. અને તમને એવું માનીને ચાલી રહ્યા છો કે ના, આ નેતા મારો અંગત છે એટલે હું જેટલું કમાઈને આપીશ એ નેતાને પણ ભાગ આપી દઈશ, એટલે ભલે ભલે કદાચ 2-5 વર્ષ ભલે ભલે થાય પણ ખરી, તમે 2-4 બંગલાઓ પણ બનાવી લો, 2-3 ગાડીઓ બનાવી લો, તમારા એવા સંતાનો પણ 2-3 ગાડીઓ ફૂંકી પણ મારે અને હિટ એન્ડ રન પણ કરી નાખે અને પછી જેલમાં આંટા મારી આવે, એમાં વાંધો નથી. પણ તમને એ ખબર છે કે 1-12 વર્ષે પણ એ કુકડો બોલશે? 12 વર્ષે, કારણ કે કર્મનો સિદ્ધાંત છે ને, એમાં બધા આવી જાય છે, ભગવાન ખુદ આવી ગયેલા છે, તો તમે એ બાબતે છટકી નહીં શકો, આજે નહીં તો કાલે. એટલે ઘણા અધિકારીઓ, અમુક મિત્રો પણ હોય, એ વાત કરતા હોય કે યાર સરકાર આમ થઈ તો આમ થયું, આમ થયું તો આમ. નહીં, તમે ખોટું કર્યું છે એટલે ભરાયા છો ભાઈ. પછી એ તો બહાના છે, ભગવાને બધાએ આયોજન ગોઠવ્યું હોય છે. તમે જો કર્મ ખોટું કરેલું હોય તો માની લો કે તમને સજા એ નેતા નહીં અપાવે તો ભગવાન બીજા નેતાને મોકલશે કે જા ભાઈ આને અંદર ઘાલો જેલમાં. એટલે આ તમામ બાબત એવી છે. પણ મુદ્દો મને જે દર્દ છે એ છે કે સાહેબ આની વચ્ચે પ્રજાનો શું ગુનો છે? લાચિયા અધિકારીઓના કારણે પ્રજા કેમ પીડાઈ રહી છે? પ્રજાને જે હક મળવો જોઈએ એ કેમ નથી મળી રહ્યો? બિલ્ડરો કેમ માલામાલ થઈ રહ્યા છે? એફએસઆઈ હજુ સુધી કેમ રદ ન થઈ? એફએસઆઈની આરટીઆઈનો જવાબ કેમ નથી મળતો? અને એફએસઆઈ મામલે અધિકારીઓને માત્ર ફરજ મુક્ત કરવા એટલું જ પૂરતું છે? માની લો કે મેં ખોટું કર્યું હોય તો મને નોકરીમાંથી જ માત્ર કાઢવાનું? કેમ મેં જે ખોટું કર્યું એ વસૂલાત નહીં કરવાની? મેં જે મિલકતો બનાવી હોય બેનામી, એ કોના બાપની દિવાળી? જનતાની છે. સરકારની જવાબદારી બને છે કે જનતાની મિલકતને સુરક્ષિત રાખવાની. કોણ રાખશે અને એ કોણ કરી શકશે? એટલે તમામ બાબત એવી છે કે જેના ઉપર ચર્ચા કરવી ખૂબ જરૂરી બની છે. આપણી સાથે 3 મહાનુભાવો જોડાયા છે. દિલીપભાઈ પટેલ છે, વરિષ્ઠ પત્રકાર છે. પ્રજ્ઞેશભાઈ તેવર, એફએસઆઈના જાણકાર છે. અને સંજયભાઈ પટવા થોડી ક્ષણોમાં આપણી સાથે જોડાશે. મને લાગે છે કે ટેકનિકલ અત્યારે ચાલી રહ્યું છે. શરૂઆત પ્રજ્ઞેશભાઈ હું આપનાથી કરીશ કે એફએસઆઈ મામલે મેં પણ બહુ ચીસો પાડી, ખબર નહીં એ કામ નહીં આવતી. કદાચ એવું માનીને હું ચાલી રહ્યું છું કે ભાઈ એફએસઆઈ કાયદેસર કરી આપી હશે, અથવા તો એમાં નેતાઓ સંડોવાયેલા હોય એટલે હાથ બધાના દજાડવામાં એ થાય, એટલે માની લઈએ. પણ સરકાર છે કેટલાક અધિકારીઓને ફરજ મુક્ત પણ કરે છે. હવે એ જો અધિકારીએ કંઈ ખોટું કર્યું હોય તો ફરજ મુક્ત કરાય, અને જો ખોટું કર્યું હોય એને પછી શું સરકાર ન હટાવી શકે? એટલે એ ફરીથી પેલું ના કરી શકે? અને આ એફએસઆઈ મામલે આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી કે કરોડ રૂપિયાની ઇન્કમ પ્રજાને મળે એમ છે, છતાંય સરકારના નેતાઓ ને ખબર નહીં આ આ ઇન્કમ દેખાતી જ નથી. પ્રજ્ઞેશભાઈ, પ્રથમ તો ઈશુદાનભાઈ હું આપને અભિનંદન પાઠવવા માંગીશ. મને યાદ છે ત્યાં સુધીને ઇલેક્શનના લગભગ 3-1 મહિના પહેલાથી આ મુદ્દો ચાલતો આવેલો છે. એ વખતે આપણે પહેલીવાર VTVના માધ્યમથી આપે મુદ્દો ઉઠાવ્યો હતો અને ખૂબ ગાજ્યો હતો. ઇલેક્શન પછી પણ ફરીવાર આપે એનું ફોલોઅપ કર્યું, એને માટે ખાસ તો અભિનંદનને પાત્ર છું. એફએસઆઈથી સરકારને ખૂબ મોટી આવક થાય છે. સૌ પ્રથમ તો બાંધકામ વિભાગ જે છે, જે પ્રીમિયમ એફએસઆઈ છે,
મિનિમમ એફએસઆઈ 1.8 જે અત્યારે બેઝિક છે કોમન જીડીસીઆરના આધારે, જ્યારે તમે રોડની સાઇઝ પ્રમાણે 2.5 કે 2.5ની એફએસઆઈ સુધીને આપણે મેક્સિમમ જઈ શકીએ છીએ, એ પણ પ્રીમિયમને પાત્ર હોય છે. એનાથી સરકારને ખૂબ મોટી આવકનું હુંડિયામણની આવક થતી હોય છે. હવે જ્યારે અહીંયા જોવા જઈએ તો આ આજે આખું કરપ્શન ચાલુ ક્યાંથી થાય છે? ચાલુ સરકારની જે સરકાર છે એનો કંટ્રોલ જ્યારે અધિકારીઓ પર ઓછો થતો જાય ત્યારે ભ્રષ્ટાચાર વધારે વ્યાપે. જેને ભ્રષ્ટાચાર જ કરવો છે તો લહેર ગણવામાં પણ ભ્રષ્ટાચાર કરવાનો છે. એને લહેર ગણવા બેસાડશો, દરિયા કિનારે લહેર ગણવા માટે બેસાડશો તો એમાં પણ ભ્રષ્ટાચાર શોધી નાખશે. એટલે સરકારની પકડ જ્યારે અધિકારીઓ પર ઓછી થાય અથવા તો ઢીલાશ આપી દેવામાં આવે, ચાહે સરકારની મરજીથી આપવામાં આવતી હોય, ચાહે સરકાર આંખ મીચામણા કરતી હોય કે આંખ આડા કાન કરતી હોય, પણ જ્યારે સરકાર ઢીલી પડે છે ત્યારે જ અધિકારીઓ ભ્રષ્ટ થાય છે. તમારું શાસન મજબૂત હશે, તમારું કંટ્રોલ મજબૂત હશે, કંટ્રોલ હેન્ડલ કરવાવાળા મિનિસ્ટર્સ જો મજબૂત હશે તો ભ્રષ્ટાચારને ચોક્કસપણે ડામી શકાશે, ઓછો કરી શકાશે. નિર્મૂલન કરવો લગભગ અશક્ય જેવી વાત છે એવું આપણે કહી શકીએ કે કોઈ દેશમાં 100% ભ્રષ્ટાચાર બંધ થયો નથી, આપણે ત્યાં પણ નથી થવાનો. બહુ પ્રેક્ટિકલ લેવલ પર વાત કરીએ, પણ જો એડમિનિસ્ટ્રેશન સ્ટ્રોંગ હશે તો એને ઓછું કરી શકાશે. આ ઓછું કરવામાં કોકને કોક જગ્યાએ સત્તામાં જે સરકાર બેઠેલી છે એ લોકોની નિષ્ફળતા દેખાય છે. દરેક કામ મોડું થાય છે. જ્યારે સૌ પ્રથમ તો એક સામાન્ય દાખલો આપું છું કે કોઈ પણ બિલ્ડર આજે બાંધકામ વિભાગમાં જાય છે અને અધિકારીઓને લાંચ આપે છે તો લાંચ સેને માટે આપે છે? બે વસ્તુ માટે આપે છે. એક, ખોટું કામ કરવા માટે, ખોટી ફેવર લેવા માટે, અને પોતાનું કામ ઝડપથી કરાવવા માટે. ઝડપથી કામ કરાવવા માટે પૈસા લેવાની અધિકારીઓને એટલી બધી આદત પડી ગયેલી છે કે સામાન્ય માણસ પણ જાય તોય હવે પૈસા વગર કામ નથી થતું. બિલ્ડરને પોતાના કરોડો રૂપિયા લોકાયેલા હોય, એની પાછળ રોકાયેલા હોય, એટલે બટ નેચરલ છે કે એને ઉતાવળ હોય, પણ નાનામાં નાનો માણસ કે 1000 ચોરસ ફૂટનું મકાન લઈને બેઠો હોય એનું પણ પૈસા આપ્યા વગર કામ નથી થતું. આ ભ્રષ્ટાચારની વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતના કોઈ પણ શહેરમાં જાઓ, કોઈ પણ જિલ્લામાં જાઓ, કોઈ પણ તાલુકામાં જાઓ, આ જ પરિસ્થિતિ છે. સરકાર જ્યારે ઢીલી પડે છે, સરકાર જ્યારે કોઈ વસ્તુ ટાઈમ લિમિટની અંદર નથી કરતી. બીજો એક દાખલો આપું કે ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે એનું કામ છે ટીપી સ્કીમ્સ ડેવલપ કરવાનું. ટીપી સ્કીમ ડિક્લેર થાય છે, માન લો કે 2010માં ડિક્લેર થાય છે, એમાં વાંધા આવે છે, એ બધું કરવા માટે 1.5 વર્ષનો ટાઈમ સફિશિયન્ટ હોય છે. પરંતુ સરકારની ઢીલાશ, સરકારની અધિકારીઓ પરની ઓછી પકડ અને વારંવાર ચાર્જવાળા અધિકારીઓ, એકનો ચાર્જ બીજાને, બીજાનો ચાર્જ ત્રીજાને, એક એક અધિકારી પાસે 5-5, 10-10 ટીપીઓ એક દિવસ એક જ જુએ, એની પાસે પૂરતું સમય ફાળવવા માટે પૂરતો સમય ના હોય, એટલે લોકોનો બલ્ક સપ્લાય જે છે એની સામે ડિમાન્ડ વધતી જાય. સપ્લાયની સામે જ્યારે ડિમાન્ડ વધે ત્યારે ભ્રષ્ટાચારની શરૂઆત થાય. એટલે ટીપીમાં અહીંયા જે ભ્રષ્ટાચાર થાય છે એ સરકારને ન ખબર હોય એવું તો કોઈ કારણ જ નથી. બહુ સીધી સાદું કારણ છે કે ટીપી તમે ટાઈમે પાસ કરો, ટીપી તમે ટાઈમ ટુ ટાઈમ તમારો ફાઇનલ પ્લોટ એલોટ કરો, ખેડૂતને છૂટો કરો, એ પ્રમાણે ડેવલપ કરવાનું ચાલુ કરો, રાઈટ ટાઈમે કામ થશે તો ભ્રષ્ટાચાર ઓટોમેટિકલી ઓછો થશે. બિલકુલ. અધિકારીઓ આ જે સરકારની જે લાપરવાહી છે, ઢીલાશથી કામ કરવાની જે નીતિ છે એનો લાભ ઉઠાવી બિલ્ડર પાસે પણ પૈસા લે છે, સામાન્ય જનતા પાસે પણ પૈસા લે છે, દરેક ટેબલ પર પૈસા આપવા પડતા હોય છે, અને સરવાળે એમાંથી જ એક ભાગ ઉપર થઈ અને ઉપર સત્તાધીશો પાસે જતો હોય છે જે સરકારમાં. બિલકુલ. એટલે સરકારને પણ ભાવતું તું ને વૈદે કીધું જેવું છે કે દરેક કામ જેટલું ડીલે થશે એટલા વધારે પૈસા આવશે. બિલકુલ. દર્શક મિત્રો, આમાં આમાં થઈ શું રહ્યું છે? જી, તમને એવું લાગતું હશે દર્શક મિત્રો કે એક બિલ્ડર છે, એ બિલ્ડિંગ બનાવે છે અને એ અધિકારી છે, એને પરમિશન આપવાના રૂપિયા લે છે. આમાં એફએસઆઈ એટલે થોડી ઊંચી તમે બિલ્ડિંગ બનાવી શકો, જે 8 જણો તો 3 માળ હોય તો એને 5 માળ કે 10 માળ કરી શકો, એમાં આપણું શું? પણ દર્શક મિત્રો, આપણે એટલા માટે ચર્ચા કરી રહ્યા છીએ કે એ અધિકારી રૂપિયા લેશે એટલે બિલ્ડર ભાવ મોંઘો કરશે. ભાવ મોંઘો કર્યા વારે ઉપરાંત એ બે ફેવર લેશે. એક તો પ્રજ્ઞેશભાઈ કીધું કે ઝડપ કરવાની, અને બીજી ફેવર કરશે ખોટું કરાવવાની. હવે ખોટું કરાવવાની કરશે એટલે પાર્કિંગની જે સમસ્યાઓ નડે છે ને, એટલે પછી પોલીસવાળા આવે, હાલો ભાઈ અહીંથી ઉઠાવો નહીં તો અમે લોક મારી દેશું. એટલે એ લોક મારવામાં એ રૂપિયા તો પ્રજાના જ જાય. 500 રૂપિયાનું બૂચ મરાય એ કોનું જાય? આપણું જ જાય ને. પછી તમે વિચાર કરો કે જે રીતે કોઈનું કરેલું બીજાએ ભોગવવું પડે, દર્દ કેવું થશે? આજે કર્ણાટકમાં ભલે સરકાર ગોટે ચડી ગઈ છે પણ દર્દ કેવું થાય? જો 120 આવી ગયું તો આનંદ થાય,
તો આ જ સ્થિતિ અહીંયા થાય એટલે નેતાઓને પીડા તો ભોગવવી જ પડતી હોય પણ આવી ભોગવવી પડતી એમ કહેવાનો મતલબ મારો એવો છે. દિલીપભાઈ મુદ્દો એ છે કે દરેકને સારું રહેવું છે, સારું કરવું છે. અધિકારીઓને બે ત્રણને સસ્પેન્ડ કર્યા, વિજયભાઈએ શહેરી વિકાસમાં આવ્યા બાદ સપાટો બોલાયો, આનંદની વાત છે. પણ એમણે જે ખોટું કર્યું હોય એનું શું પહેલી વસ્તુ, અને બીજા શું, બીજા બાકી બધા પવિત્ર છે એવું માનીને ચાલીએ? અમદાવાદનો દાખલો લો તો અમદાવાદમાં લગભગ 28 લાખ બિલ્ડિંગો છે, એમાંથી 3.5 લાખ બિલ્ડિંગો એવા છે કે જે પાર્કિંગની જગ્યા હતી ત્યાં કોમર્શિયલ બનાવી દેવામાં આવ્યા છે. આ કેમ બન્યું છે? છેલ્લા 25 વર્ષમાં આ બનેલી ઘટના છે. તો એ જે પાર્કિંગની જગ્યા હતી, લોકો માટેની જગ્યા હતી, બહારના વિઝિટર્સ માટેની જે જગ્યા હતી, ત્યાં રહેનારા લોકોની જગ્યા હતી, કોમર્શિયલ બિલ્ડિંગો માટેની જગ્યા હતી, ત્યાં દુકાનો બની ગઈ છે. હા, એ જે ત્યાં પાર્કિંગ થવું જોઈએ એ રોડ પર થઈ રહ્યું છે. આ જે સૌથી મોટી લોકોને મુશ્કેલી ઊભી થાય છે અમદાવાદ, આ તો અમદાવાદની વાત છે. બીજા જે નાના નાના ટાઉન છે ત્યાં તો અત્યંત ખરાબ હાલત છે. આજે પણ એટલા જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામો ચાલી રહ્યા છે. ભૂકંપ પછી મોટા શહેરોમાં થોડું નિયંત્રણ આવ્યું છે, પરંતુ જોઈએ એવું હજુ નથી આવ્યું. જે કંઈ અત્યારે કૌભાંડો થઈ રહ્યા છે મોટી મોટી સ્કીમોમાં થઈ રહ્યા છે, અને અત્યારે જે FSI વેચવાની વાત આવી રહી છે એના કારણે સામાન્ય લોકોને બહુ પીસાવવું પડે છે. 5-5 FSI આપવામાં આવી રહી છે. 100 વારના પ્લોટ ઉપર 5 ગણું બાંધકામ તમે કરી શકો ત્યાં સુધીની FSI આપવામાં આવી રહી છે. તો આ જે બધું થઈ રહ્યું છે સામાન્ય લોકોને પરેશાની કરનારું છે. અને એમાં જે ગોટાળાઓ થાય છે એમાં પહેલો ભાગ અધિકારીઓને મળતો હોય છે, બીજો ભાગ નેતાઓને મળતો હોય છે, નાના લેવલથી લઈને ઉપલા લેવલ સુધી. આ જે અત્યારે ગાંધીનગરમાં જે ઘટનાઓ બની રહી છે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં, એ આપણે બહારથી જોઈએ છે એટલી એ નથી, એની અંદર મૂળ ઘણા ઊંડા છે. કારણ કે ચૂંટણી પહેલાં જે બધા ટાઉન પ્લાનિંગને લગતા પાસ કરવામાં આવ્યું છે, ખાસ કરીને જીડીસીઆરને જે મંજૂરીઓ આપવામાં આવી, હા, એમાં એક મંત્રી ઇન્વોલ્વ હતા. એટલે આ જે કંઈ લડાઈ ચાલી રહી છે એ બે મંત્રીઓના, ટોચના બે મંત્રીઓના લડાઈ છે, અને એનો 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 ભાગ આ નીલામુલસી છે. અને આ જે બધું થઈ રહ્યું છે, અધિકારીઓ જે કરપ્શન કરે છે એ રાજનેતાઓ સુધી પહોંચે છે, કોર્પોરેટરો એમાંથી ભાગ બટાઈ કરે છે, બ્લેકમેલિંગ કરે છે, આ જે બધી થઈ રહ્યું છે એ આફ્ટરઓલ છેલ્લે તો લોકોએ જ ભોગવવાનું છે. અને આ જે કંઈ થઈ રહ્યું છે એના માટે પહેલાં જવાબદાર હોય તો એ લોકો પહેલાં છે. કારણ કે જ્યારે ફ્લેટ ખરીદવા જાય છે ત્યારે એને પાર્કિંગની જે જગ્યા જે એલોટ થયેલી હોય છે એ જગ્યા એને મળવી જોઈએ એવો એનો આગ્રહ હોવો જોઈએ, પરંતુ નથી એ આગ્રહ કરવામાં આવતો. એના કારણે બિલ્ડરો ફાવે છે, બિલ્ડરો પૈસાની લૂંટ ચલાવે છે અને એ ભોગ બને છે સામાન્ય માણસો. બહુ જ અગત્યની વાત કરી દિલીપભાઈ કે આ એક જગ્યાની હિંમત ન હોય. આ જે પેલું કહો પ્રસાદ, એ પ્રસાદ ભગવાન પણ ખાય, ભગવાનનો મંદિરનો પૂજારી ખાય, ને એ ભગવાનના ભક્તો હોય એ પણ ખાય, અને એમાં જો કોઈ સારો ભગવાન આવી જાય તો એ બધાને હેરાન પણ કરી નાખે, ઊંઘ પણ ઉડી જાય. આમાં જો હું અધિકારીઓને પણ અપીલ કરું છું કે સાહેબ રાત્રે 6 વાગ્યા પછી કે 7 વાગ્યા પછી તમારી ઓફિસ પૂરી થાય ને પછી તમે ઘરે જાઓ, અને આરામથી જો ઊંઘવું હોય ને તો આ ચક્કરમાં ન પડાય. શું કામ ન પડાય કે ઘણા એવા પડ્યા છે ને એ ખોવાઈ ગયા છે 3 રીતે. યા તો એનો પાપનો ઘોડો ભરાઈ જાય એટલે બીજો એનો બોસ આવી જાય એ કાઢે, બીજી રીતે ક્યાંક ને ક્યાંક રાત્રે ઊંઘ ઉડી જાય એ સ્થિતિએ એના કર્મના બદલા એને ચૂકવવો પડે, અથવા તો એમના ફેમિલી ડિસ્પ્યુટ થાય. આ 3 વસ્તુ થાય. જે અધિકારી હશે એ અત્યારે તમને મને નહીં કહી શકે, પણ એ અંદરથી માનતો હશે કે ના, વાત સાચી છે, સુદાનભાઈ કહે છે વાત સાચી છે, કે મારો દીકરો અમેરિકા ભલે અમે ભણાવ્યો પણ અત્યારે લાત મારીને મને છોડી મૂકે છે. આવું થાય એટલે જ કહું છું કે 3 રીતે પીડાશો. પહેલી વસ તો તમે ભ્રષ્ટાચાર કરશો એટલે પહેલો ગયા આવશે, કે બીજો બોસ આવ્યો તો બીજા મંત્રી તો બીજો સરકાર આવી એટલે તમારો વાંઢીઓ, અમે ગામડામાં એવું કે વાંઢીઓ ભરાણો એટલે એ અહીંયાથી નીકળીને ડાંગમાં સીધો જાય. એટલે આ જે ઘટના થઈ રહી છે ને આની છે. હું આ બેન્ડની વાત નથી કરતો કે મુનશી જે એક્સટેન્શન મળતા રહે. મને એક સંજયભાઈ હું તમને એક પ્રશ્ન પૂછીશ કે એક મને ગાંધીનગરમાંથી ઘણા બધા અધિકારીઓના મેસેજ આવ્યા હતા ને, એમણે એવું કહ્યું પણ હતું, એના ઉપર હું મહામંથન સ્પેશિયલ પણ કરીશ કે સાહેબ અમને છે ને એ પ્રમોશન મળવાના ચાન્સ જ નથી. એટલે મેં કીધું કેમ, મને કે તમે એક મહામંથન એના ઉપર કરો કે જેટલા પણ અધિકારીઓ કામ કરે છે મોટા ભાગે એ એક્સટેન્શન અપાય અપાઈને કરે છે,
એ યા તો એનામાં કેલિબર બહુ વધારે છે અથવા તો એ હાજી હાજી કરીને ભગતો છે. હવે આ બે વસ્તુના કારણે કે અમે પીડાઈ રહ્યા છીએ. ખરેખર આ જે સ્થિતિ છે એ નીચલા વર્ગનો જે દર્દ છે ને એ સમજવું જોઈએ, કારણ કે દરેકને ઊંચે જવાની ભાઈ મહત્વાકાંક્ષા હોય. શું કહેશો સંજયભાઈ? કે નીચલો અધિકારી એ ઉપલા અધિકારીના કંટ્રોલમાં હોય છે અને એ આખી ચેનલ છે. નીચેથી લઈને ચેક મિનિસ્ટર સુધી આખું તંત્રની એક ચેન બનેલી છે અને આ ચેનને વિધવાની બહુ અઘરી થઈ ગઈ છે અત્યારે. તમે એક વસ્તુ જુઓ કે સુરતમાં 39 બિલ્ડરોને સ્પેશિયલ એફએસઆઈ ફાળવવામાં આવી છે ગાંધીનગર 4 ઉપર, અને આ બધું ચૂંટણીના દરમિયાન થાય છે કે જે કરોડો રૂપિયાનું ચૂંટણી ભંડોળ થાય એમાં અધિકારીઓને થી લઈને બધા જ આમાં મજા લૂંટતા હોય છે. અને છેલ્લે જયારે બહુ હોઆબો થાય, ગઢવી સાહેબ તમારા જેવા જયારે ઇસ્યુ લઈને બહાર આવે ત્યારે આ બધો ટોપલો અધિકારીના માથે ઢોળાય, કા એને ટ્રાન્સફર કરે અને કા એને 6 મહિના 12 મહિના માટે સસ્પેન્ડ કરીને ઘરે બેહાડે, કારણ કે કરોડો રૂપિયાનો ફાયદો કરી લીધો હોય. દલિતોના નામે એને ના થઈ હોય, 73AA જગ્યા પર કન્સ્ટ્રક્શન થઈ ગઈ હોય, નવી સરહદ પર સોસાયટીની સોસાયટી બની ગઈ હોય, કોઈ રણી ધણી નથી, તમારી પાસે પૈસા છે અને પૈસાના જોરે તમે બધું જ કામ આ સરકારમાં કરાવી શકો છો ખૂબ આસાનીથી સરળતાથી. અને અધિકારીઓ તમારા ઘરે આવીને ફાઇલ લઈ જાય, તમારા ઘરે આવીને તમને ફાઇલ સહી સિક્કા કરીને પાછી આપી જાય. એટલે નીચેથી લઈને ઉપર સુધીનું એટલું સ્મૂથલી આખી ચેન બનેલી છે કે ચેનમાં જે પગ મૂકવા જાય કા એને અને ભોગ બનવું પડે અને કા એ હેરાન થાય. આ બે વસ્તુ આ મુખ્ય જે બહુ પ્રામાણિકતાથી એને જો તમે આ વસ્તુને બહાર ઓપન લાવો. આજે નદીના કિનારે જે બિલ્ડરો બાંધે છે, નદીના કિનારાની જગ્યાઓ એટલી બધી પુરાણ કરી દીધી કે નદીને સાંકડી કરી દીધી. અધિકારીઓને આ ખાડે કાન અધિકારીઓના મેળાપીપણામાં આટલું નદી જેવી પુરાણ થઈ જાય એવી હજારો એકર હજારો વીઘા જમીનો અને બિલ્ડરોને કરોડો અબજ રૂપિયાનો ફાયદો. સરકાર ચૂંટણી દરમિયાન આ જ બધા ધંધા કરતા હોય છે અને આ 5 વર્ષ સુધી એને સેટ કરતા કરતા પાછી નવી ચૂંટણી આવે એટલે પાછા નવા આખા ગટકડા ઉભા કરે ને એમાં જો તમારા જેવા હોઆપો કરે મીડિયા તો એ અધિકારીઓને દોસ્તો ટોપલો નાખી તપાસ સમિતિ નિમે અને તપાસ સમિતિ 2-5 વર્ષ ચાલે અને કા અધિકારી દોષિત ઠેરે 2-4 વર્ષ માટે ઘરે મોકલે. એટલે આખી ચેન છે ગઢવી સાહેબ. બહુ જ અગત્યની વાત કરી તમે. બે વસ્તુ તમે સાચી કીધી. એક તો નદીઓનો પુરાણ કરે છે. હવે દર્શક મિત્રો જ્યારે વરસાદ આવે ત્યારે જે પૂર આવે છે ને એ પૂર શું કામ આવે? કારણ કે આપણે નદીની જ સાહેબ પૂરી દીધી છે, કુદરતી વહેણને જ આપણે પૂરી દીધો છે સાહેબ. પછી વરસાદનો વહેણ કઈ રીતે અને પાણી કોઈ એ પાણી છે ને એ કુદરતી છે અને એ વહેતું જ હોય એને એક વાત છે. બીજી વાત હું તમને બ્રેક પછી હું પૂછીશ સંજયભાઈ કે મને લાગે છે કે લગભગ આ 39 બિલ્ડરો છે ને એ કાં તો રાતા પાણીએ રોતા હશે, કારણ કે હજી મને લાગી છે ત્યાં સુધી એફએસઆઈ રદ કરવા સુધીની એક વાત ચાલી રહી છે. અને હું પ્રયાસ કરીશ કે દર્શકો વતી, ગુજરાતની 6.5 કરોડ જનતા વતી, કે આ રદ થાય. રદ શું કામ થાય દર્શક મિત્રો? કે તમારે વેચવી છે તો તમે રૂપિયા લો. જો એફએસઆઈ વેચાતી હોય તો ગરીબોના મકાનો માટે તમે આ રૂપિયા લો. પ્રજ્ઞેશભાઈ ગયા વખતે એવું કીધું હતું કે 15-18 હજાર કરોડ રૂપિયા બધામાં એફએસઆઈમાં મળી શકે એમ છે ગુજરાતમાંથી, તો એ લો. અને એ એફએસઆઈ ના કારણે તમે સાહેબ ગરીબોના મકાનો બનાવી શકશો. જે 50 લાખના તમે વચન આપ્યા છે ભાજપની સરકારે, એ 50 લાખમાંથી જેટલા બની શકે એટલા એમાંથી બનાય અને ગરીબોના આશીર્વાદ તમે લો. પણ એ કરશો રદ તો થશે, જો નહીં કરો તો કોઈ છે જ નહીં. કારણ કે અમે તો ચીસો પાડીશું, પછી એક પાણીનો ઘૂંટડો પી લેશું અને પાછી બ્રેક લઈને પાછો એ ચાલુ કરીશું. પણ નૈતિકતા છે એ અધિકારીઓ ગુમાવી રહ્યા છે, નેતાઓ ગુમાવી રહ્યા છે અને ખાસ કરીને વિપક્ષે પણ એવો એક માહોલ ઊભો કરવો પડે કે વિપક્ષનો પણ ડર રહેવો જોઈએ કે આ તમે રદ નહીં કરો તો અમે પણ અહીંયા આંદોલન કરી શકીએ છીએ તમારા ઓફિસની બહાર. આવું પણ થઈ શકે. વિરામ બાદ આવીએ છીએ. દર્શક મિત્રો, આ એક એફએસઆઈ નહીં પરંતુ જે રીતે ભ્રષ્ટાચાર ધીરે ધીરે વ્યાપી રહ્યો છે નીચે લેવલ સુધી, આપણે ફોન લાઈન પણ ખોલીશું.
આપનો મત પણ લેશું. ઘણા બધા મિત્રો એ કહેતા હોય છે, પણ એ પહેલા ઘણી બધી બાબત એવી છે જેના ઉપર હજી મહાનુભાવો પાસેથી મારે અભિપ્રાય લેવાનો છે. પ્રજ્ઞેશભાઈ, એફએસઆઈનું આ જો સરકાર વ્યવસ્થિત વેચવા માંગે તો કેટલામાં થઈ શકે ને એનાથી શું શું થઈ શકે જનતાનું સેવાનું કામ? આપણે કદાચ પાછળ બે એપિસોડ પાછળ જો જતા રહીએ તો ગયા એ લાસ્ટ એપિસોડમાં પણ મેં આપને કહ્યું હતું અને છાતી ઠોકીને કહ્યું હતું કે સરકાર કોઈ કારણસર પણ કોઈ પણ રીતે એફએસઆઈ જે વધારાની આપી છે એ રદ નહીં કરે, ગમે તે રીતે એને પાસ કરાવવાની મથામણ કરશે. અને આજે 6 મહિના પછી આપણે એ જ ટોપિક પર ફરી પાછા વાત કરી રહ્યા છે, આપ સંમત થશો મારી સાથે. બિલકુલ. સાથે સાથે મેં એવું પણ કહ્યું હતું કે આ જે એફએસઆઈનું જે વધારો છે અને ગુજરાતમાં જે પ્રમાણે એફએસઆઈની લાલિયાવાડી કરવામાં આવી છે, દલા તરવાડીની જેમ આવે તેમ જે આપી દેવામાં આવી છે, એનાથી ગુજરાત ગવર્મેન્ટને મોટો રેવન્યુ લોસ છે. અને સાથે સાથે લોકોને મકાનો મોંઘા મળે છે, એનાથી સસ્તા નથી મળતા. પહેલાં પહેલું બિલ્ડરને જેટલો ખર્ચો બનાવવામાં લાગે છે એ દરેકે દરેક ખર્ચો એન્ડ યુઝર પર જ જાય છે. એટલે ગુજરાત સરકારની જે વાત છે કે અમે સસ્તાનો મકાનો આપવા માટેની પોલિસી બનાવવા માંગીએ છીએ એ તદ્દન પોકળ વાત છે, અહીંયાથી સાબિત થઈ જાય છે. નંબર બે, કરપ્શનને ડામવા માટે જો સૌથી વધારે કરપ્શન 80% જે કામ થતા હોય છે કોઈ પણ સ્ટેટમાં, કોઈ પણ કોર્પોરેશનમાં કે કોઈ પણ નગરપાલિકામાં જો કામ થતા હોય તો સિવિલ એન્જિનિયરિંગને રિલેટેડ કામ થતા હોય છે. 80% કામ ભ્રષ્ટાચાર શહેરી વિકાસ મંત્રાલયમાં આવે છે. શહેરી વિકાસ મંત્રાલયનો ગજગ્રહ ખૂબ જાણીતો છે. પહેલા નીતિનભાઈ પટેલાના મિનિસ્ટર હતા, હવે માનનીય સીએમ સાહેબ છે. અને ખેંચતાણ પણ તમને યાદ હશે જ કે આ એક સ્પેસિફિક ડિપાર્ટમેન્ટ લેવા માટે પણ થોડી ઘણી ખેંચતાણો થઈ હતી. એટલે પાછું ફરીથી પાછું કહેવા માંગુ છું કે ભ્રષ્ટાચારને કેટલા કરોડનું હશે અને એનાથી કેટલા મકાનો બનાવી શકાય, મારે ખાલી સમજવું છે. ફરક છે, આપણે ફરી ગઈ વખતે જ મેં તમને કહ્યું હતું કે 15,000 કરોડનું આ કૌભાંડ થશે. આ ટોટલ કૌભાંડ કરશો, કૌભાંડમાં પણ બિલ્ડરોને આપેલું છે એ જમીનોમાંથી રેવન્યુનો લોસ જે આવે છે તે જે સરકારી જમીનો જે છે એની પર બિલ્ડરને 3ની એફએસઆઈ આપી અને પીપીપી મોડેલે જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એનો તો દુનિયામાં જોટો જડે એવો દાખલો નથી. એમ એટલો બધો ભ્રષ્ટાચાર ત્યાં છે, એની એ જ જગ્યા પર જગ્યા બિલ્ડરને આપવાની છે. મોંઘા ભાવની જગ્યા બિલ્ડરને ફાલતુ ભાવે પધરાવી દેવામાં આવે છે, એની પર એફએસઆઈની લાણી કરવામાં આવે છે કરોડો અબજો રૂપિયાનો. વડોદરા શહેરમાંથી જ્યારે 2,000 કરોડનું કૌભાંડ જો બહાર આવેલું એક સંજયનગર જેવી જગ્યામાંથી, તો તમે ગુજરાતના 33 જિલ્લાઓ ગણી નાખો. એ જ દિવસે મેં કહ્યું હતું દરેક જિલ્લાને 200 કરોડ 200 200 500 500 કરોડ કરો તો 15,000 કરોડ પર આ કૌભાંડ પહોંચે છે. સરકાર ફક્ત વાતો કરે છે, તદ્દન નિરસ્તાથી વાત છે. ફરીથી આજે કહું છું, છાતી ઠોકીને કહું છું, ઓન રેકોર્ડ કહું છું કે આ જે સુરતના 39 જે બિલ્ડરોની છે આ આપણે 6 મહિના પછી વાત કરીશું, એક પણ બિલ્ડરની એફએસઆઈ રદ થવાની નથી. બહુ સરકારની રેમ નજર હેઠળ જ આ બધું થયું છે. બહુ દુઃખની વાત છે પ્રજ્ઞેશભાઈ, તમે આ કહી રહ્યા છો અને એટલી છાતી ઠોકીને કહી રહ્યા છો અને સરકારના અધિકારીઓ પણ જોઈ રહ્યા છે, સરકાર પણ જોઈ રહી છે અને તમે છાતી ઠોકીને કહી રહ્યા છો, તો મને પણ દુઃખ થાય છે ખરેખર કે શું છે આ. એવું તો શું બિલ્ડરોએ આપ્યું હશે કે જેના કારણે જનતાનો હિત છે એ નેવે મૂકીને પણ 6 મહિના પહેલા પણ કરી હતી. બિલકુલ, તમે એ કહ્યું હતું, હું માનું રહ્યો છું ને અત્યાર સુધી હજી રદ કરવાનું આવ્યું નથી. ઘણા બધા બાબત છે દિલીપભાઈ, બે વસ્તુ સામે આવે છે. એક તો સીએમએ પોતે કહ્યું છે કે શહેરી વિકાસ, મહેસૂલ અને પોલીસ સરકારને બદનામ કરી રહ્યું છે, અને વાત પણ સાચી છે, ત્યાં ભ્રષ્ટાચાર છે. તો ભ્રષ્ટાચાર આ જે ઘટનાઓ છે, હવે સમજો કે એમણે 2-3 અધિકારીઓને બરતરફ કર્યા, તો એમણે જે કામગીરી કરી હોય એ અને બીજા કેટલા અધિકારીઓ છે એ જે કરી રહ્યા છે, એમની સંપત્તિઓ મિલકતો એમની હજી સંપત્તિ અધિકારીઓએ પોતાએ આપી પણ નથી, જે લિસ્ટ આપવું જોઈએ એ પણ બરોબર. એ પગાર રોકવામાં આવ્યું છે છતાંય અધિકારીઓ આપતા નથી, કારણ કે અધિકારીઓ માને છે કે તમારાથી થાય એ કરી લો, આખા એ કેન્દ્ર સરકાર સુધી અમે નહીં આપીએ અને એને આપણે રાખીએ છીએ આવા અધિકારીઓને. અને બીજી બાજુ હજારો જે છોકરાઓ છે, જે યુવાનો છે, જે દિલથી કામ કરવા માંગે છે, એમની ભરતી આપણે કરતા નથી. તો આમાં હું એમ કહું છું બેલેન્સ નહીં રહે, અને અધિકારીઓની સંપત્તિઓ આટલી મોટી વધી જાય છે તો સરકારની નજર કેમ નહીં પડતી? અને જે લોકો શહેરી વિકાસમાં કામ કરે છે એમની પાસે મેક્સિમમ સંપત્તિ અત્યારે એમની પાસે એકઠી થઈ છે એવા અધિકારીઓ પાસે.
આ ગોકુલધામ છે એ ચૂંટણી પહેલા બહુ ચકેલું હતું, વિરોધ પક્ષ દ્વારા પણ એટલો જ એનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. ગોકુલધામમાંથી સરકાર ખરેખર જો એની જે FSI વધારાની આપવામાં આવી છે એની પાછળ જેટલા અધિકારીઓ ઇન્વોલ્વ છે એ બધાની સામે ઇન્કવાયરી કરવામાં આવે, બધાની જો સજા કરવામાં આવે તો અમદાવાદમાં જે ગરીબ લોકોને મકાનો આપવાના છે એ મફતમાં સરકાર બનાવી શકે એમ છે, એટલી FSI એને વધારાની આપી દેવામાં આવી છે. એ ખરેખર હવે સરકારે પરત લઈ લેવી જોઈએ. લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી જો ખરેખર શહેરી વિકાસ વિભાગમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવા માંગતા હશે તો આ એક એને એક્ઝામ્પલ કરવું પડશે, ઊભું કરવું પડશે. ગોકુલધામ સોસાયટી જે છે એના માટેનું તો ત્યાંથી સરકારને ઘણી બધી મોટી આવક થઈ શકે એમ છે. બીજું કે અમદાવાદમાં મોટા ભાગના જે અધિકારીઓ છે ગુજરાતના કે જે વધારાની બ્લેકની આવક મેળવે છે એમની મોટાભાગની સંપત્તિ સ્થાનાંતર થાય છે અમદાવાદમાં. અમદાવાદમાં જો તપાસ કરવામાં આવે તો ગુજરાતના હજારો અધિકારીઓની કાળા નાણાંથી ખરીદેલી સંપત્તિ મળી શકે એમ છે, છતાં પણ કોઈ કરવામાં આવતું નથી. વિજિલન્સ ડિપાર્ટમેન્ટ આપણી પાસે છે, વિજિલન્સ ડિપાર્ટમેન્ટ પણ અધિકારીઓ જે કરપ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટાચારથી ખદબદતા અધિકારીઓ જે છે જેને કોઈ શરમ નથી ભ્રષ્ટાચાર કરવાની, એવા અધિકારીઓની સંપત્તિ શોધી શકાય એમ છે, આરામથી શોધી શકાય એમ છે. માત્ર ને માત્ર વિજિલન્સ કમિશનને વધારાની સત્તાઓ આપવામાં આવે. અત્યારે વિજિલન્સ કમિશન જે છે એ એકમાત્ર GR ઉપર ચાલે છે, એના માટેનો ગુજરાત વિધાનસભાએ કોઈ કાયદો પસાર નથી કર્યો. કાયદો પસાર કરીને એને સ્વતંત્ર બનાવવી જોઈએ અને એ સ્વતંત્ર બનાવ્યા પછી એને એ સત્તા આપવી જોઈએ કે એ સજા કરી શકે. જો આટલું મુખ્યમંત્રી કરી શકે તો ગુજરાતનો 50% ભ્રષ્ટાચાર દૂર કરી શકાય એમ છે અને આ ભ્રષ્ટ અધિકારીઓ છે એની પાસે જે સંપત્તિઓ એકઠી થયેલી છે એ શોધી શકાય એમ છે. બિલકુલ, આ દેત્રોજા ને આપણે નમૂના જ છે, નમૂના છે કે દેત્રોજા પાસે પણ કરોડોની સંપત્તિ આવે. તમે વિચાર કરો કે એવા એવા હજારો 1000-2000 આપણે અધિકારી પકડીએ અને એની મિલકતો જપ્ત કરીને એ અધિકારીઓની જગ્યાએ બીજા 1000ની ભરતી કરી લઈએ તો હું એમ કહું છું કે ગુજરાતમાં એક ભારતમાં આખામાં મોડેલ બની શકે એટલું આપણે એ કરી શકીએ. અને ગુજરાતમાં જે બીજા ટેક્સ ઉઘરાવવા પડે છે ને, કારણ કે આપણે દારૂની બંધી છે એટલે ટેક્સ નથી મળતો એવું વારંવાર કહેવામાં આવે છે કે દારૂના કારણે. દારૂ તો ઠીક છે, ગોવાએ 0 પેટ્રોલ ઉપર કર્યું છે, પેટ્રોલ ઉપર ટેક્સ આપણે નથી કરી શકતા અને વેટ પણ સૌથી વધારે છે ભલે લઈએ, કારણ કે આપણે સરકાર પણ માને છે અને આપણે પણ માનીએ છીએ કે આપણે બધા કરોડોપતિ છીએ, અબજોપતિ છીએ અને 100 રૂપિયા પેટ્રોલ હમણાં પહોંચશે તોય આપણે ભરાવશું અને ભરી શકશું, એમાં કંઈ વાંધો નહીં, એ સરકારનો વિષય છે. પણ સંજયભાઈ મુદ્દો એ છે કે જ્યારે આટલી સ્થિતિએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, વિપક્ષ પણ માની રહ્યો છે કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. સુરતના 39 બિલ્ડરોએ પ્રજ્ઞેશભાઈ પણ કહ્યું કે છાતી ઠોકીને કહું છું કે કોઈનો વાળ વાંકો નહીં થાય. મને તો એવું હતું કે ડરતા હશે અત્યારે, કારણ કે સિવિલ એવિએશને મને લાગે છે કે ત્યાં સુધી વિરોધ કર્યો છે કે ભાઈ અહીંયા બિલ્ડિંગો આટલી ઊંચી કરવાની કોને કહી છે. પણ વિપક્ષ તરીકે આપણે પણ થોડી તલવાર કાઢવાની જરૂર છે, કારણ કે જનતાનો હિત છે અને સરકારના ઉચ્ચ બેઠેલા વ્યક્તિઓ પણ ઈચ્છે છે કે આ ભ્રષ્ટાચાર દૂર થાય અને વિપક્ષ છે એ આગળ આવીને પણ સરકાર પાસે કરાવડાવે એવું સરકારના લોકો પણ ઈચ્છે છે. સંજયભાઈ ગઢવી સાહેબ, સુરતમાં અમે ઘણા ઇસ્યુ પર આવી રીતના લડાઈ લડી છે, RTI બી માંગીએ છે, છતાં સરકાર લિંગર ઓન કરે છે. પહેલી વાત કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી આ બીજી વાર બન્યા અને વચ્ચે ચૂંટણી આવી, એ પહેલા ઘણું બધું સુરતમાં જે પણ જગ્યાઓની FSI ફાળવવામાં આવી. સુરત એવિએશનની તમને વાત કરું કે પહેલેથી ખબર છે, છતાં સુરત મહાનગરપાલિકાએ મંજૂરી આપી દીધી અને આજે હાઈરાઈઝ બની ગયા, હવે તોડવાની વાત કરે છે. જ્યારે દબાણ વધે છે ત્યારે અધિકારીઓને ટાર્ગેટ બનાવે છે, પૈસા લઈ લીધા છે બધા મિનિસ્ટરોને નેતાઓએ. હવે વાત રહી, તમે કહું કે જેની જૂની TPO છે, TPO અમલ નથી થયો, એના પર બાંધકામ થઈ ગયા, ખાડી જે વેડ જવા માટે છે એ ખાડીઓ પર બાંધકામ થઈ ગયા, વરાછા અને પુણાના હજારો મકાનો ગરીબ માણસોને વેચાઈ ગયા, હવે ગરીબ માણસ જાય ક્યાં? ખાડી પર વેચી દીધા. કોર્પોરેશન આ છે, છેલ્લા 25 વર્ષથી કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે, ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી ભાજપનું શાસન છે, પણ એમને આ શહેર વિકાસ ડિપાર્ટમેન્ટ અને સાહેબ ગઢવી સાહેબ, એક વધારાની વાત કહું કે ટાઉન પ્લાનિંગ ઓફિસર, સમજો કે તમારો એક ખૂણામાં પ્લોટ છે, નવી TP જાહેર થવાની છે, તો એ ખૂણાનો પ્લોટ તમારો કુદાવીને રોડ પર લાવી દે
આખું તમે ચક્કર જુઓ એટલું મોટું સેટિંગ અને આખી ચેનલ છે એ જે 10,000 રૂપિયા વારની ભાવની જગ્યા તમારી 1,00,000 રૂપિયાના વારની ભાવની જગ્યા થઈ જાય, તમને રોડ પર એપ્રોચ રોડ પર આપી દેવામાં આવે, એટલે આ કેટલું મોટું ધુપ્પલ અને ચેન ચાલે છે. આને ભેદવું ખૂબ અશક્ય છે. અધિકારીઓ, નેતાઓ, નાનામાં નાના કર્મચારી, નીચે ક્લાર્ક થી લઈને ઉપર ટોપ સુધીના મિનિસ્ટર સુધીના બધામાં જ આખી એક ચેનલ બની છે. અને તમે જો આમાં પગ મૂકવા જાવ કા તમારી હત્યા થઈ જાય કા તમને ખોટી રીતે ફસાવવામાં આવે. આ સરકાર સોફિસ્ટિકેટેડ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો એ આ સરકાર અને વિજયભાઈ રૂપાણીની ટીમ પાસે કોઈ શીખે. એનો એડવાન્સમાં કામની સામે પૈસા નહીં લેવાના, પહેલા તમારું આખું આયોજન જોઈ લે, તમારે આ સ્કીમ મૂકવાની છે, એના પેટે તમારો પહેલા પૈસાનો હવાલો થઈ જાય અને પછી તમારું મહિના બે મહિના પછી આખી સ્કીમ બનાવીને એનું અમલીકરણ થઈ જાય. એટલે એટલી હદે છે કે તમને દેખાય જ નહીં કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. બિલકુલ, પણ એ બધું ડીલ બે નંબરનું આખું ચક્કરથી ચાલ્યા કરે છે. બિલકુલ ગઢવી સાહેબ, આખું જે તંત્ર છે તમને કહી દઉં કે અહીંયા પૂના આખો વિસ્તાર છે, ટીપી હજુ અમલીકરણ નથી, રોડ ક્યાં છે, હાઈ ટેન્શન લાઈન ની બાજુમાં મકાનો બની ગયા, શું એસએમસી કરે છે આપણને નવી લાગે. તમે જોવા આવો તો બહુ જ અગત્યની વાત છે. અધિકારીઓ સંજયભાઈ વાત કરી બે રીતે તમને ફાયદો પણ કરાવી દે કે તમે ટીપી પાડે એટલે પ્લોટ ઉપાડીને ત્યાં મૂકી દે અને રસ્તા ત્યાંથી એવી રીતે કાઢે કે આપણે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જઈએ, કારણ કે એન્જિનિયરિંગ હોય નહીં એટલે આપણે બહુ ખબર પડે નહીં. પણ આ એવો સાહેબ ભ્રષ્ટાચાર છે કે જે તમે કેટલો ભ્રષ્ટાચાર પકડી નથી શકાતો અને એમાં કાયદા કાનૂન પણ નથી લાગતા. અને એટલે જ કહી રહ્યા છે કે નૈતિકતા, નૈતિકતા એટલા માટે જરૂરી છે કે તમે ચલો થોડો ભ્રષ્ટાચાર કર્યો, એકાદ મકાન લઈ લીધો, પણ 10-10, 25-25 મકાનો તમારા હોય સાહેબ, 25-25 ગાડીઓ પર તમે ક્યાં ભેગુળ ક્યાં લઈ જવાનું છે મને એ ખબર નથી પડતી. અને અત્યાર સુધી કોઈ લઈ નથી ગયું. હવે કદાચ ભગવાને નવો કાયદો કાઢ્યો હોય અને મિલકત લઈ જવાતી હોય તો મને ખબર નથી અત્યાર સુધી. અને આમાં ત્રણેય ગેસ્ટને પણ નહીં ખબર હોય, કારણ કે ઉપર મને નહીં લાગતું લઈ જવાય. કંઈ દિલીપભાઈ લઈ તો જવાનું નથી ને, ખાલી હાથે જ જવાનું છે ને. તો એ અધિકારી પછી હોશિયાર હોય, આ તો ભણેલા ગણેલા હોય, એમને તો ખબર છે કે ઉપર નથી લઈ જવાનું, બધું અહીંયા મૂકી જવાનું છે. અને જે સંતાન માટે કરી છે એ પણ એમને કાઢી મૂકશે, એ પણ એમને ખબર છે. નેપોલિયન પણ એક આપણું ઉદાહરણ છે. નેપોલિયન બે હાથ રાખીને ગયા, નેપોલિયન, સિકંદર, બરાબર. આ આપ છતાંય મને એ નહીં સમજાતું કે કેટલું ભેગું કરવું છે. અને ખાસ કરીને મંત્રીઓને ચૂંટણીઓ જીતવી હોય, પણ સાહેબ ચૂંટણીઓ ઈમાનદારીથી પણ જીતાય અને એવા દાખલા બેસાડો હવે. અને જનતાને પણ કહું છું કે ચૂંટણી સમયે 2019 સુધી આપણે અને 2022 સુધી એ ઝુંબેશ આપણે ચલાવવાની છે કે આપણે પણ સાહેબ એક પણ પૈસો નહીં લેવાનો સંકલ્પ લેવાનો છે કે હું ચૂંટણીમાં મતદાન આપીશ, મતદાન કરવા જઈશ અને એક પણ લાલચ વગર મને જ્યાં ગમશે ત્યાં મતદાન કરીશ, એ રીતે આપણે સંકલ્પ લેવાનો છે. ખેડૂત ભાઈઓને ખાસ, કારણ કે બહુ એમ કહેતા હોય છે કે આપણે આમ કરીએ, પણ ગામના ગામ આપણે સરપંચના કહેવાથી આપી દઈએ અને સરપંચ ભાઈ સ્કોર્પિયો લઈ લે અને પછી આપણે કહીએ કે ભાઈ આપણે તો ઈમાનદાર જ માણસ જોઈએ, હવે સ્કોર્પિયો પેલા ભાઈ આપે, એવા 50 ગામો હોય તો 50 સ્કોર્પિયો કાઢવા ક્યાં જાય અને એ પાછા ભેગા ક્યાંથી કરે, તમારા મારા જેવામાંથી ફાઇલો કરે ને. એટલે આપણે પણ ચૂંટણીમાં પણ આપણે ધ્યાન રાખવાનું છે. ખાસ 2022 સુધી આપણે ઝુંબેશ ચલાવવાની છે, મા મંથનથી ઝુંબેશ ચલાવવાની છે, આપણે યોજનાની પણ માહિતી આપવાની છે, તમામ બાબતો ઉપર આવીશું, ફોન લાઈન પણ ખોલીશું. આપને પણ અનુભવ એવા થયા હોય તો અધિકારીઓનું સીધું નામ ન લેતા મંત્રીઓનો, એટલા માટે સીધો આક્ષેપ આપણે નહીં કરીએ, પણ આવું થઈ રહ્યું એવું આપ બતાવી શકશો. ફોન લાઈન આપણે બ્રેક બાદ ખોલીએ છીએ અને સભ્યતા અને એ ભાષામાં આપણે રાખીએ. હવે મેં પણ ઘણું બધું તમને ખબર હશે કંટ્રોલ કરું છું હું પણ, તો તમારે પણ થોડું કડવાનું છે, રોષ હોઈ શકે છે. કારણ કે જ્યાં 80% અધિકારીઓ 20% સેલ્યુટ કરીએ છીએ આપણે કે જે ઈમાનદારીથી કામ કરી રહ્યા છે, પણ મોટાભાગે 20% ભ્રષ્ટ હોય, બીજા 20% ભેગા કરે. કારણ કે કેરી બોક્સમાં છે ને, કેરીની સિઝન છે, એમાં એક બોક્સમાં તમે એક કેરી ખરાબ નાખી દેજો સાહેબ, બીજા દિવસે સવારે 5 બગાડી મૂકશે. એવી જ રીતે ભ્રષ્ટ અધિકારી બીજા 5 બગાડી મૂકશે અને કમાવ દીકરો વાલો એટલે એ પાછો ઉપર પણ એ ગોઠવાઈ જાય. એટલે આ તમામ બાબતો ઉપર પણ ચર્ચા કરીશું. અને દર્શક મિત્ર પણ જોડાયા છે, પ્રકાશભાઈ છે પાટણથી. જી પ્રકાશભાઈ, હા નમસ્કાર. નમસ્કાર. હા, મારે એક કોમેન્ટ છે સાહેબ, કે દાખલા તરીકે ભગવાન વિચારે કે મારે ગવર્નમેન્ટ પોલિસી બનાવી છે કે માણસનું મૃત્યુ માટે ગવર્નમેન્ટ પોલિસી બનાવી, તો કઈ પરિસ્થિતિ થાય? કઈ
ગવર્મેન્ટ ભગવાન એમ વિચારે કે મારે ગવર્મેન્ટ પોલિસી બનાવી છે કે માણસ નું મૃત્યુ ની જવાબદારી ગવર્મેન્ટ વિચારે તો કઈ પરિસ્થિતિ ઉભી થાય. એટલે ભગવાને તો બનાવેલી જ છે. જુઓ આ એક આપણે નથી સમજતા કે શાસ્ત્રો મેં થોડા ઘણા વાંચ્યા છે એટલે બોલી શકું છું. ભગવાને તો બનાવેલી જ છે અને એટલા માટે જ સાહેબ આ લાલુ 20 વર્ષ પછી જતો હોય છે ને આસારામ પણ જેને જે નેતાઓ જોડે ફરતો હતો એ જ નેતાઓના શાસનમાં જાય છે. એટલે એમાં કોઈ એનામાં તો જો સાહેબ લાગવગ ક્યાંય ચાલતી જ નથી. લાગવગો બધી આપણામાં ચાલે છે અહીંયા. એટલે ખૂબ ખૂબ આભાર. એક રમણભાઈ છે અમદાવાદથી. જી રમણભાઈ. બિલકુલ રમણભાઈ, ખૂબ ખૂબ આભાર. કારણ કે આ જ મુદ્દો આવી રહ્યો છે દિલીપભાઈ કે નોકરી માંથી બરતરફ કરવા જોઈએ અને બીજું બીજાને ચાન્સ પણ મળે ને સારા વ્યક્તિને, અને તમે એને લાંચ વગર આપણે ભરતી કરાવડાવશું પારદર્શિકતાથી. એટલે એ પણ યુવાન છે એ ખૂબ મહેનત કરશે. અત્યારે તો મામલતદારની નોકરી છોડીને પીએસઆઈમાં જાય છે. વાત સાચી છે. ભ્રષ્ટાચાર હવે લોકોના માનસમાં છે ને એ એટલું બધું પહેલું નથી રહ્યું કે આ ભ્રષ્ટાચારથી આવતા પૈસા છે. લોકો વિચારે છે કે પૈસા ક્યાંથી આવે છે. આ જે એક માનસિકતા ઊભી થઈ છે એના કારણે આ અધિકારીઓ વધારે ફાવતા જાય છે અને એ ભ્રષ્ટાચારને શિષ્ટાચાર માની રહ્યા છે. અને કોઈ પણ નાના માણસ જ્યારે કામ લઈને જાય છે તો પણ એની પાસેથી પૈસા માંગે છે. ઇવન સચિવાલયમાં પણ એ જ હાલત છે. તો એ ગ્રામ પંચાયતમાં એનાથી ખરાબ હાલત હોવાની જ છે. આ જે બધી બાબતો છે અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એને અટકાવવા માટેનો એકમાત્ર જ રસ્તો છે એની નોકરીમાંથી હાંકી કાઢવા જોઈએ. બિલકુલ. અને એ સિવાય બીજો કોઈ રસ્તો અને એની મિલકત પણ જપ્ત કરવી જોઈએ જે બીજા પણ ડરે. મુદ્દો એ છે દાખલો બેસાડવાનો હોય છે અને અધિકારીઓ તો સાહેબ કેટલા ફફડતા હોય છે. એમને તમે ખાલી કોને ઘણા તો હું બોલું છું કે સીબીઆઈમાંથી તો એ અધિકારી હોવા છતાં એ નકલી સીબીઆઈ વાળો એના જોડે તોડ કરી નીકળી જાય. એટલે એ બાબત છે. ધંધુભાઈ એક મોરબીથી જોડાય છે. જી ધંધુભાઈ. બોલો બોલો. ખેડૂત સાહેબ ગામડાનો માણસ 500 રૂપિયા બિલ ન ભરે ને તો એનું વીજળી કનેક્શન કાપી અને 200 રૂપિયા ગણ દેવામાં આવે છે. અને આ મોટા મોટા અધિકારીઓ બોલો બોલો. મને લાગે છે કપાઈ ગયો પણ વાત સાચી છે. એમનો દર્દ હતો, આક્રોશ હતો એ હતો કે ખેડૂત 500 રૂપિયા બિલ ન ભરે તો એને દંડ ફટકારવામાં આવે 200 રૂપિયામાં. અને મોટા અધિકારીઓ સાહેબ મિલકતો પણ જાહેર ન કરે, દાદાગીરી કરે, કરોડો રૂપિયાની મિલકતો બનાવે ઓન પેપર હોય છતાંય આપણે એને બેસાડીને બેઠા હોઈએ તો મને લાગે છે શરમજનક ઘટના કહેવાય. પ્રકાશભાઈ ફરીથી આપની પાસે આવવા માંગુ છું કે તમે કહ્યું એ વાત સાચી છે, એફએસઆઈ રદ નહીં થાય અને બિલ્ડરોને પણ એ વિશ્વાસ છે. કારણ કે ભાઈ સુદાનભાઈ ચીસો પાડી પર એમ કેટલી પાડશે, એમ આજે નહીં તો કાલે બંધ થઈ જાય છે. સત્તા તો અમારા હાથમાં છે, બિલકુલ તમારા હાથમાં છે. પણ એ બિલ્ડરોને પણ મારી વિનંતી છે કે સાહેબ ભગવાનથી તો ડરશો, કદાચ તમે લાગવગ હશે, તમારા મિત્રો હશે, તમારું બધું ગોઠવાઈ ગયું હશે, પણ આજે નહીં તો કાલે. કારણ કે ભગવાન 3 રસ્તે મારે છે. મેં કહ્યું એમ કર્મના સિદ્ધાંતમાં કોઈને છોડતું નથી. દિનેશભાઈ છે. દિનેશભાઈ અમદાવાદ થી જોડાય છે. દી દિનેશભાઈ. હા સર બોલો બોલો. તો આ નેતાઓની નોકરી માટે કોઈ ક્વોલિફિકેશન જોવો છે? નેતાઓની નોકરી માટે કોઈ ક્વોલિફિકેશન નહીં, કોઈ ઉંમર નહીં સાહેબ. 62 વર્ષથી તો એમની રાજનીતિની કારકિર્દી ચાલુ થતી હોય છે. પણ એ લોકશાહી છે. કારણ કે આપણે એ એટલા માટે જ નેતાઓ છે એ મને લાગે છે કે કદાચ એમના ભાગ્યમાં એવું હશે કે તપેશ્રી રાજેશ્રી પછી રાજેશ્રી પછી મારે નથી કેવું, એ બધું શાસ્ત્રો કહેતા હોય એ આપણે નથી કેવું. પણ એ બહુ પુણ્ય કર્યા હોય ને એટલે ભગવાન વિચારે કે ભાઈ આનો પુણ્ય બાળવું કઈ રીતે, એટલે એને કદાચ નેતા બનાવતા હશે મને એવું લાગે છે. મનુભાઈ એક વધુ કોલર છે આપણી સાથે. જી મનુભાઈ. હાજી ગઢવી સાહેબ, પહેલા તો ખૂબ ખૂબ આભાર છે આપ જે આવા લાઈવ પ્રોગ્રામ ચલાવો છો. થેન્ક યુ સર. બીજું મારે એવું કેવું છે કે દિલીપભાઈ બી જાણે છે, અહીંયા બેઠા છે, કદાચ 10-11 વર્ષ પહેલા એમને ત્યાં મળ્યો હતો. એક TP-67 હાસોલ છે જે 30 વર્ષથી એક સરકારની દુકાન હોય ને એવી રીતે ચાલી રહી છે, જેના માટે કેટલા ધક્કા ખાધા છે એ ભગવાન જ જાણે છે. અત્યારે એવી જે હાલત છે, તમામ જીવન જરૂરી સુવિધાઓ માટે અત્યારે અમે ધક્કા ખાઈએ છીએ. જે બિલ્ડરો છે રાતો રાત એમના કામો થઈ જાય છે,
એમના રોડ રસ્તા બની જાય, પાણીની લાઈનો મળી જાય, ગટરની લાઈનો મળી જાય. અને હજી સુધી અમે 10 વર્ષથી ધક્કા ખાઈએ છીએ, કોઈ આગળ આવતું નથી. સીપી 67 30 વર્ષથી બાકી છે. એક ઉત્તર ઝોનમાં અત્યારે જુઓ તમે હાલત કેવી છે. જો અત્યારે તમારે એરપોર્ટ થી અત્યારે વીઆઈપી ને લઈ જવું હોય તો ઠેઠ હયાત સુધી લઈ જવું પડે. જો આ ટીપી 67 અથવા ઉત્તર ઝોન નો અમદાવાદ નો વિકાસ થયો હોય તો આ આખા અમદાવાદ ને કેટલી રાહત થાય તમે જાણી શકો છો. બિલકુલ, બહુ જ સાચી વાત છે. મુદ્દો દિલીપભાઈ આમનો પણ વાજબી છે, પણ હું બે મહાનુભાવો પણ વચ્ચે લઈ લઉં. પ્રજ્ઞેશભાઈ, આવું કેમ થતું હશે? જી આનો ભ્રષ્ટાચારનો એક સામાન્ય દાખલો આપું કે કોઈ કલેક્ટર ઓફિસની બહાર ચાનો ગલ્લો હોય, ચાની ટપરી હોય, એની પર પણ તમે જો જશો, અથવા કોર્પોરેશનની બહાર જો ચાની ટપરી હોય એની પર પણ જશો, તો એ ચાની ટપરીવાળાને પણ ખબર હોય છે કે ભ્રષ્ટાચારના શું ભાવ છે. એક દાખલો આપું કે એક આર્કિટેક્ટ છે, એ 1000 ફૂટના પ્લોટમાં જો બાંધકામ કરવા માટેની પ્લાનિંગ કરે છે, આર્કિટેક્ચર વર્ક કરે છે, તો એની ફી પર સ્ક્વેર ફીટના બિલ્ટઅપ એરિયાના પ્રમાણમાં 10-15 રૂપિયાના રેન્જમાં હોય છે. સારા આર્કિટેક્ટ 30 રૂપિયા સુધીની લેતા હોય છે. આ અધિકારીઓ આર્કિટેક્ટ જેટલા પૈસા લે છે એટલા જ પૈસા એ આર્કિટેક્ટનું સાચું કરેલું કામને પણ પાસ કરવાના લે છે. આ ભ્રષ્ટાચારનું એક લેવલ છે. એટલે અધિકારીઓ જેટલા આર્કિટેક્ટ, માન લો કે અમદાવાદ શહેરમાં 500 આર્કિટેક્ટ ભેગા થઈને જેટલી ઇન્કમ ધરાવે છે, એટલી ટોટલ ઇન્કમ ટાઉન પ્લાનિંગના એ જે તે શહેરના બાંધકામ વિભાગના અધિકારીઓની ટોટલ હોય છે, એમાંથી બધાને ભાગ મળતો હોય છે. આ જ હાલત કલેક્ટર ઓફિસમાં છે, આ જ હાલત રેવન્યુ રેકોર્ડ ઓફિસમાં છે. એક કોલરને લઈ લો, દર્શક મિત્રને, લક્ષ્મણભાઈ જોડાયા છે રાધનપુરથી. જી જી લક્ષ્મણભાઈ. નમસ્કાર ઈશુદાનભાઈ. નમસ્કાર. હા સાહેબ, આપણે 2017માં ચોમાસું પૂર આવ્યું ને, એના હજી જેને પૈસા ખવડાવ્યા છે એવા ખેડૂતોને પૈસા મળી ગયા છે, બાકી જે નથી ખવડાવ્યા ને લાઈનના એવા વ્યક્તિને પૈસા પણ નથી મળ્યા. આવા વ્યક્તિઓને જે લાસ્ટ છે એમને સસ્પેન્ડ કરવા જોઈએ. લક્ષ્મણભાઈ બિલકુલ વાત સાચી છે. હું તમામ એ ખેડૂતોને પણ વિનંતી કરીશ કે તમે જો સદ્ધર હોવ તો તમે ના લેતા. મારો ભાઈ સદ્ધર છે તો એને એક પણ ફાયદો ના લેવો જોઈએ એવું મેં પણ સંકલ્પ લીધો છે. તો આપ પણ લો, અને એટલા માટે કે તમે શું કામ લાચ આપો છો? લાચ જિંદગીમાં નહીં આપવાની સાહેબ. લાચ આપવા જશો તો એ માણસ, અને કદાચ એકાદ કામ નહીં થાય તો માનવાનું કે આપણે નથી કરવું, પણ લાચ આપીને આપણે પેલા હા પ્રેમથી જે વાત કરીએ એ વાત અલગ છે. સંક્ષિપ્તમાં સંજયભાઈ, આ આખી ઘટનામાં આ ભ્રષ્ટાચારના મૂળિયા સદંતર બંધ ન થઈ શકે, કારણ કે એ તો યુગો યુગોથી ચાલતું આવે છે, પણ ઓછું થાય એના માટે વિપક્ષની પણ થોડી ફરજ બનશે એવું હું માનું છું. હું એમ નથી કહેતો કે શાસકની નથી, શાસકની તો પહેલા છે, પણ વિપક્ષે પણ ખરેખર થોડા ઢંઢોળવા અથવા તો વચ્ચે વચ્ચે એવું કંઈક કરવું પડે કે જેથી કરીને મીડિયા પણ એને ઉઠાવી શકે. અધિકારીઓ પર એક્શન લેવાય, પણ જે આનો મૂળ છે, તમે સમજો કે એક ગામનો સરપંચ હોય, એની સરપંચની ચૂંટણીમાં 1500-2000 મત હોય, એના માટે 15 લાખ રૂપિયા ખર્ચતો હોય, અને જયારે સરપંચ બની જાય પછી તલાટી સાથે મેળાપીપણામાં જે ડેવલપમેન્ટના કામો આવે એ પોતાના બધા માણસો રાખે, અને રોડ બને નહીં. બિલકુલ, જે સરપંચને એટલી બધી કેન્દ્ર શાસિત અને રાજ્ય સરકારની ગ્રાન્ટો આવતી હોય છે, એ ગ્રામનો વિકાસ જ ના થાય, કારણ કે 50-20% કામ થાય ને 80% બધાના ખિસ્સામાં જાય. આ જે ઘરેડ પડી ગઈ છે એ ઘરેડને તોડવા માટે જે મુખ્યમંત્રી છે એ તંત્ર એ બહુ સજાગ થવાની જરૂર છે. તમે નાની નાની બાબતોમાં ક્યાં રોકશો? સરપંચ થી લઈને બહુ અગત્યની વાત છે, સમયનો અભાવ છે. તમે આમાં ચંચુપાત કરવા દે, તમારું કામ પણ બીજું ક્યાંય નહીં થાય. બિલકુલ, બહુ જ સાચી વાત છે, સમયનો અભાવ છે. એટલે પ્રજ્ઞેશભાઈ, સંજયભાઈ, દિલીપભાઈ અને દર્શક મિત્રો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, અહીંયા સવાલ એ જ છે કે સુધરવાની શરૂઆત આપણાથી કરવી પડશે. આપણે એવું ઈચ્છીએ કે સામેવાળો એ પ્રામાણિક રહે, અને આપણે જ્યારે મોકો આવે ત્યારે આપણે પણ નાસ્તો કરી લઈએ, જમી પર લઈએ અને હજમ કરી જઈએ, એવું નહીં કરવાનું સાહેબ. નાના અધિકારીને એવું થાય કે મને અન્યાય થઈ રહ્યો છે, પણ એ
જે વ્યક્તિઓ આવતા હોય એનું મુંડન કરી નાખતા હોય ખનખનિયા લઈને, અને પછી એમ કે મને અન્યાય થાય છે, એવું પણ નહીં. તમામ માટે નિયમો સરખા છે અને શરૂઆત આપણાથી કરવી પડશે. પ્રામાણિક આપણે બનવું પડે, પછી આપણે આશા રાખી શકીએ સામાવાળાની. એવી જ રીતે બિલ્ડરોએ અને એવી રીતે નેતાઓએ, નેતાઓને હું માનું છું, ઘણા નેતાઓ એમ કે અમે જો સંપૂર્ણ રીતે સાચી રીતે કરવા જઈએ તો ચૂંટણી કેમ જીતાય. વાત પણ સાચી છે, જનતા ચૂંટણીમાં જનતા જ માંગે છે. અને પોટલીઓથી આપણે જો દારૂની નાની નાની પોટલીઓ અને ગાંઠિયા જલેબીથી એ આપણે કરીએ એવું નહીં કરવાનું. આ તમામ માટે છે, અને તો જ આપણે સારા સમાજનું ડેવલપમેન્ટ કરી શકશું. સાહેબ આજે પિલર બાંધીશું તો એનો 10 વર્ષ પછી આપણે એને ફળ મળશે. અને એટલા માટે જ આપણે મહામંથનમાં પ્રયાસ કરીએ છીએ, જનતાના હિત માટે, જનતા માટે, અને જનતાને ઉપયોગી થાય એવું આપણે કંઈક કરી શકીએ તો એનાથી મોટું કોઈ સારું કામ છે બીજું નથી. શાસક વિપક્ષને ઢંઢોડીએ, અધિકારીઓને પણ ઢંઢોડીએ, પણ સારા અધિકારીઓને બિરદાવીએ પણ ખરું. મેં એક સાબાસ ઇન્ડિયા કરીને ચાલુ કર્યું છે સાહેબ, કે જે સારું કરશે ને જેમ ખરાબ કરે છે એને અમે આપણે કરીએ છીએ, એમ સારું કરશે એમ સાબાસ ઇન્ડિયા કરીને આપ દિવસ દરમિયાન વીટીવીમાં જોઈ શકશો કે જે સારું કરશે એ અધિકારી હશે, પોલીસ હશે કે વ્યક્તિ હશે, તો એનો સાબાસ ઇન્ડિયા કરીને આપણે એવી રીતે પ્રોપર્ટીસ નવી બનાવી છે ને ચલાવીએ છીએ, અને એવું પ્રયાસ કરીએ છીએ કે સમાજમાં સારું પણ થઈ શકે ને સારું કરવું પણ છે. આજે બસ આટલું જ. ફરીથી આવતીકાલે નવા મહેમાન નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી તમે જોતા રહો વીટીવી ન્યૂઝ.